Namaskar and welcome to the second session of Financial Management Lecture. I am Dhruvika Kanabar from Sri AKDMC Mahila College, Jamnagar. So we were discussing about special financial organizations or development bank as source of term loan, out of which we have already discussed about first one IFC, second one SFC, third one ICICI, fourth one IDBI. So now in this session we are going to discuss about SIDC. આપણે IFC, SFC, IDBI અને ICICI વિશે ઓલરેડી ડિસ્કશન કરી લીધું છે. હવે આ સેશનમાં આપણે SIDC સ્ટેટ ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ કોર્પોરેશન રાજ્ય ઔદ્યોગિક વિકાસ કોર્પોરેશન વિશે ચર્ચા કરીશું. આ સ્ટેટ લેવલનું ઇન્સ્ટિટ્યૂટ છે, કોર્પોરેશન છે. અલગ અલગ સ્ટેટમાં અલગ અલગ હોય છે, જેમ કે ગુજરાતમાં ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ કોર્પોરેશન હોય, કેરલામાં કેરલા ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ કોર્પોરેશન હોય. સો ઇટ ઇઝ સ્ટેટ વાઇઝ એસ્ટાબ્લિશમેન્ટ. SIDC વિશે જો વાત કરી, અત્યાર સુધી આપણે જેટલા પણ ડેવલપમેન્ટ બેંકની વાત કરી એમાં આપણે મેઇનલી એના એસ્ટાબ્લિશમેન્ટ કે એના ઇન્સેપ્શન વિશે, એની સ્થાપના વિશે, એના ઓબ્જેક્ટિવ ઉદ્દેશ્ય વિશે, એના ફંક્શન્સ, એના કાર્ય વિશે, એના ફિનાન્શિયલ સોર્સિસ નાણાકીય સાધનો વિશે, એના સંચાલન વિશે, મેનેજમેન્ટ વિશે અને એની કામગીરી અને મૂલ્યાંકન પરફોર્મન્સ એન્ડ ઇવેલ્યુએશન વિશે વાત કરી. પણ હવે જે આપણે સંસ્થાઓની જે કોર્પોરેશનની વાત કરવાના છીએ એની બહુ જ ઓછી ડિટેલ્સ જે છે એ આપણે ડિસ્કસ કરવાની છે. આટલા પોઈન્ટ્સ વાઇઝ હવે ડિસ્કસ કરવાનું નથી. હવે જે કોઈ સંસ્થાઓ આપણે ડિસ્કસ કરીશું એની માત્ર અમુક જરૂરી વિગતો જે છે એ જ આપણે આપણા એફએમના ક્રાઇટેરિયામાં જે છે એ ઇન્ક્લુડ થાય છે. સો નાઉ ઓનવર્ડ્સ whatever development banks or corporation we are going to discuss will be in very short. Only some important details will be included in the discussion of it. SIDC ની જો વાત કરીએ તો SIDCમાં છેલ્લી પ્રાપ્ત થતી માહિતી મુજબ વર્ષ 2010-11માં રૂપિયા 38,796 કરોડ, વર્ષ 2011-12માં રૂપિયા 41,842 કરોડ, વર્ષ 2012-13માં 40,682 કરોડનું ધિરાણ વિવિધ ઉદ્યોગોને વિવિધ રાજ્યોમાંથી ચૂકવવામાં આવ્યું હતું. ઔદ્યોગિક વિકાસમાં રાજ્યની જવાબદારીનો વિચાર સદીઓ જૂનો નથી. ઔદ્યોગિક વિકાસમાં સહાય કરવાની રાજ્યની ફરજ છે અને એ માટે રાજ્યે ઉદ્યોગોના નાણાં માટે સહાય જે છે એ ઔદ્યોગિક વિકાસને વેગવંતો બનવા માટે કરવી જોઈએ. એવું સૂચન સૌપ્રથમ 1918માં ઔદ્યોગિક પંચ ઇન્ડસ્ટ્રીયલ કમિશને આપેલું. સ્વતંત્ર ભારતની સરકારે રાષ્ટ્રની ઔદ્યોગિક નીતિની પુનઃ વિચારણા કરી અને રાષ્ટ્રના શ્રેષ્ઠ હિતમાં ઔદ્યોગિક નીતિનું ઘડતર કર્યું. રાજ્યે ટાટા આયર્ન એન્ડ સ્ટીલ કંપનીને રૂપિયા 10 કરોડની અને ઇન્ડિયન આયર્ન એન્ડ સ્ટીલ કંપનીને રૂપિયા 3 કરોડની વગર વ્યાજની લોન આપી એ પણ અહીંયા ઉલ્લેખનીય છે. એમ છતાં ઉદ્યોગોને જરૂરી નાણું મળી રહે એ માટે કોઈ કાયમી વ્યવસ્થાનો અભાવ હતો. એટલે સરકારે પ્રત્યેક રાજ્યના ઔદ્યોગિક વિકાસ માટે નાણાં કોર્પોરેશનની સ્થાપના કરી કે જેથી દરેક રાજ્યના ઉદ્યોગોને ધિરાણ મળી રહે. દરેક રાજ્યની પ્રાદેશિક જરૂરિયાત અનુસાર આવી સંસ્થાઓ કાર્ય કરે છે. 31 માર્ચ 1998 સુધીમાં 28 CIDC દ્વારા કુલ રૂપિયા 15,566 કરોડનું રોકાણ ઉદ્યોગોમાં મંજૂર થઈ ચૂક્યું હતું અને રૂપિયા 11,730 કરોડ ચૂકવાયેલા હતા. SIDCમાં છેલ્લે પ્રાપ્ત માહિતી અનુસાર વર્ષ 2010-11માં રૂપિયા 41,842 કરોડ અને વર્ષ 2012-13માં 40,682 કરોડનું ધિરાણ વિવિધ રાજ્યોમાં ચૂકવવામાં આવ્યું હતું. તો આ હતું સ્ટેટ ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ કોર્પોરેશન વિશેની અમુક માહિતી જે આપણે જાણવી જરૂરી છે. એના પછી
આપણે ડિસ્કસ કરવાનું છે ઇન્ડસ્ટ્રીયલ ઇન્વેસ્ટમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા લિમિટેડ IIBI, ભારતીય ઔદ્યોગિક રોકાણ બેંક લિમિટેડ. ભારતીય ઉદ્યોગ પુનઃ ઉત્પાદન બેંક એટલે કે ઇન્ડસ્ટ્રીયલ રિકન્સ્ટ્રક્શન બેંક ઓફ ઇન્ડિયાનું પુનર્ગઠન કરીને, એટલે એનું રિકન્સ્ટ્રક્શન કરી અને એમાં કેટલાક મહત્ત્વના સુધારા કરીને અમુક ઇમ્પોર્ટન્ટ મોડિફિકેશન્સ જેમાં કરવા જરૂરી હતા, સ્થિતિ અને જરૂરિયાતને આધીન રહીને. એ અમેન્ડમેન્ટ્સ એમાં કરી અને પછી 17 માર્ચ 1997ના રોજ કંપની ધારા અંતર્ગત વિકાસના સંપૂર્ણ હેતુથી નાણાં સંસ્થા તરીકે વિશિષ્ટ કાર્યો સ્વતંત્ર કામગીરીની સરળતા સાથે કાર્યરત કરવામાં આવેલી આ વિકાસ બેંક છે. IRBIની મિલકતો અને જવાબદારીઓ IRBIના માસ ટ્રાન્સફર કરવામાં આવી હતી અને 27 માર્ચ 1997થી આ નવી કંપની IIBI તરીકે કાર્યરત થઈ. એટલે પહેલાં ઇન્ડસ્ટ્રીયલ રિકન્સ્ટ્રક્શન બેંક ઓફ ઇન્ડિયા હતું, IRBI, આઉટ ઓફ વિચ એનું રિકન્સ્ટ્રક્શન થયું અને અમુક એમેન્ડમેન્ટ્સ સાથે એટલે કે સુધારા સાથે IIBI ઇન્ડસ્ટ્રીયલ ઇન્વેસ્ટમેન્ટ બેંક ઓફ ઇન્ડિયા લિમિટેડની જે છે એ શરૂઆત થઈ. એટલે એણે IRBIને ટેક ઓવર કરી. એના સ્ત્રોતમાં 31 માર્ચ 1998ની IRBIની ભરપાઈ મૂડી ₹75 કરોડ પ્રેફરન્સ શેર, ₹224 કરોડ ભંડોળ અને નફો ₹112 કરોડ ભારત સરકાર પાસેથી ઉછીની મૂડી અને RBI પાસે 186 કરોડ અને ડિબેન્ચર અને બોન્ડ ₹1175 કરોડ ગણાવી શકાય. આ બેંકનું સંચાલન જે છે એ સંચાલન મંડળ દ્વારા થાય છે અને સંચાલન મંડળમાં કેન્દ્ર સરકાર દ્વારા ચેરમેનની નિયુક્તિ કરવામાં આવે છે, જે મેનેજિંગ ડિરેક્ટર તરીકે કાર્ય કરે છે. ડેપ્યુટી ગવર્નર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા નિમણૂક કરવામાં આવે છે અને IDBI દ્વારા ડિરેક્ટરની નિમણૂક કરવામાં આવે છે. 15થી વધુ ડિરેક્ટર નિયુક્ત થતા નથી અને 15 ડિરેક્ટરો જે હોય એમાં 3 સભ્યો કેન્દ્ર સરકારના હોય છે, સેન્ટ્રલ ગવર્મેન્ટના, 3 સભ્યો જાહેર નાણાં સંસ્થા દ્વારા હોય છે, 3 સભ્યો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના હોય છે, રાષ્ટ્રીયકૃત બેંક અને રાજ્ય નાણાં કોર્પોરેશન દ્વારા, અને 4 સભ્યો જે અનુભવ જેમનો હોય, ટેકનોલોજી, અર્થશાસ્ત્ર, ઉદ્યોગ, નાણાં, અકાઉન્ટ, માર્કેટિંગ વગેરેના નિષ્ણાંત હોય એમની નિમણૂક થાય છે. So more than 50 directors are now appointed in IIBI. Out of 15, 3 members are appointed by central government, 3 members by public financial organizations, 3 members by State Bank of India, nationalized banks and state finance corporation, and 4 members are appointed from the experts in technology, economics, industries, finance, accounting, marketing, etc. હવે IIBIની જે કામગીરી છે એ પણ IRBIને મળતી આવે છે, બિકોઝ ઓબ્વિયસલી એ IRBIનું જ એક અપડેટેડ ફોર્મ છે. IRBIમાં જ અમેન્ડમેન્ટ કરી અને IIBIની સ્થાપના થઈ છે. સો વેરી ઓબ્વિયસ કે એમની કામગીરી જે છે એ IRBIને મળતી આવે. એ કામગીરી છે શું, એની જો વાત કરીએ તો ઉદ્યોગોનું પુનર્ગઠન કરવું, એના જેવા જે એકમો હોય એનું ઉદ્યોગોનું પુનર્ગઠન કરવું એટલે કે રિકન્સ્ટ્રક્શન કરવું, એના જેવા જે એકમો હોય એની જેમ કાર્યરત રહેવું, વિકાસ માટે આગળ આવવું અને મદદ કરવી, આ બધા એની કામગીરી દર્શાવે છે. ઉદ્યોગો જે કારણથી તૂટ્યા હોય એને દૂર કરી અને એનું પુનર્ગઠન કરવું એ પણ અહીંયા જોવા મળે છે. રિકન્સ્ટ્રક્શન કરવું, તમે રિકન્સ્ટ્રક્શન અકાઉન્ટમાં એ ચેપ્ટર પણ કરેલું હશે. આ રિકન્સ્ટ્રક્શન એટલે શું, તો જે ડાઉનફોલ થયો હોય ઇન્ડસ્ટ્રીમાં, ડાઉનફોલ એટલે કે સીક યુનિટ્સ બન્યા હોય. સીક યુનિટ્સ મતલબ કે જે એકમો લાંબા સમય સુધી ખોટ કરતા હોય, નફો ન કમાતા હોય, તો એના પાછળ જે કારણ હોય એ કારણને દૂર કરી અને એનું પુનર્ગઠન કરવું એટલે એને નવજીવન આપવું, એ ઉદ્યોગોને રિજ્યુવિનેટ કરવા, એનો પણ અહીંયા સમાવેશ થાય છે. ખાસ કરીને ઉદ્યોગોને નાણાં સેવા વિકાસ માટેની લાંબા ગાળાની લોન, ટેકનોલોજી કે પરિવર્તન માટે નાણાં પૂરા પાડી અને જીવંત રાખવાનું કાર્ય પણ IIBI ઇન્ડસ્ટ્રીયલ ઇન્વેસ્ટમેન્ટ બેંક ઓફ ઇન્ડિયા લિમિટેડ કરે છે. સો અહીંયા આપણે SIDC અને IIBIનું ડિસ્કશન જે છે એ આ સેકન્ડ સેશનમાં પૂરું કર્યું.
થેન્ક યુ. અને જો કોઈને કંઈ ડાઉટ કે ક્વેરી હોય, યુ કેન રાઇટ મી ઓન ધીસ મેલ dbk.dhruvika@gmail.com. થેન્ક યુ.